મોટા મોટા મેઘીન રાજ મરી ગયા વારયો ચાડન હે જગદીશ ને રે તાન લાગે વાર તોય જાણા નહીં જગદીશ ને રે પગનું પાટું મારે પર્વતને હસ મચાવી દે નભ તારા નખથી ઉખાડતા અંજલિ કરી સિંદૂર પી જતા ન જાણે જન કોઈ આજી બેટા બેટા આકાશના તારા ખેંચી લે આ પાણી હાથમાં લે તો સમુદ્રને પી જાય એવી મોટી મોટી હસ્તીઓ ધરા પર થઈ છે પણ ન જાણે કોઈ સિકંદર જેવો સિકંદર બોલો સારા વિશ્વનો રાજા હતો 500 ડોક્ટરો રાખતો હતો 500 સૈનિકો હતા પાણી માંગે દૂધ હાથે કરનારા દાસુદાસીઓ હતા પણ મોત આવીને બોલ્યું આ ફાટી ગઈ આ બધું મૂકી જવાનું મારે જવાનું એ સિકંદર કે પાછો ડોક્ટર કે અમે જવાનું મારા વડવાઓ હોઈ જાય બધે જવાનું હવે તો ખબર નહોતી જ્યારે સિકંદરે આદેશ કર્યો આખી જિંદગી મેં જેને માટે આખું ધન ભેગું કર્યું આજ છેલ્લી આંખે મૂકીને જવાનું બધું મારે હવે નજર આપણે આગળ ઊંચી સપવાની વાત રતન ટાટા જેવા રતન ટાટા એક ખીરી હેને નો લઈ જાય પાય નો લઈ જાય ધીરુભાઈ અમાન જેકા હશે બધું મૂકીને જવાનું હા એને લઈ જવાનું કરેલું આપણે કોઈ સેવા ભજન ગામ કોઈ બધું હેરે આવશે એના કોથળા બંધાય કોથળા બંધાય સિકંદરે આદેશ કર્યો મારી ગુલામી મનાવવામાં આવે ત્યારે સ્મશાન સુધી બે બાજુ ધંધા ઢગલા થઈ જાય મારી ગુલામી આગળ 500 ડોક્ટરો રાખવામાં આવે અને પાછળ મારા 500 સૈનિકો રાખવામાં આવે બે હાથ ખુલ્લા રાખવામાં આવે પ્રજાને ખબર પડે કે સિકંદર જેવો સિકંદર એટલે દેવાનંદ સ્વામી કહે છે મોટા મોટા મેળીને રાજો મરી ગયા અંતકાળે દેવાને જમાવ્યા રે અંતકાળે લેવાને જમાવ્યા રે અંતકાળે લેવાને જમાવ્યા રે તેનો ભાઈ માયા ઘરે સતોય જગદીશ ને રે જેનો ભાળે ભયંકર વેશ તોય કોઈ મંદિરે રોજવા હોય પ્રભુના દર્શન કર્યા હોય કોઈ સાધુના દર્શન હોય કથામાં આવ્યું હોય કોઈ દાન પર ન કર્યું આપી જિંદગી એવું પછી આવે છે એટલે કોણ લેવા આવે તો બોલો તો ખરા થોડો તો ટેકો આપો બધી વક્તાને બોલવાનું જમના દૂત મને એવું કે સાહેબ તમે તમારે પેકે રાખો હેકે રાખો હું બેન હેકે રાખો બધો ખાસું ઉપયોગ કરતા હેકે રાખો જમના દૂત આવે છે બાજે હાથે એટલું સાથે આ કેવત છે ખોટું નથી થાય જેટલું હાથે એટલું સાથે એક ઈસી વરના દાદા મેળા કરે